હેલો, જય માતાજી. જય માતાજી, જય માતાજી. બોલો બોલો. તમારો ફોન તો આજ બે ત્રણ વેટિંગ માં આવ્યો. એમાં એવું છે, ઓલા બે પાંચ જણાની સાથે વાત ચાલુ હતી મારી. હા, એ તો તમારા ફોન તમે આવતા હતા, મેં કીધું આ ફ્રી થાવ પછી હું કીધું ફોન કરું ને એમ. મેં તમારો વિડિયો તો જોયો, કઈક આગળ જોયો થોડી ઘણી પહેલા. હા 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 મેં તમારી પાસે 15 દિવસ પેલા ટાઈમ માંગ્યો હતો. તમે મને રવિવારે બપોરે 10 થી 11 નું કીધું હતું, હા બરોબર યાદ છે? હા હા યાદ છે. અત્યારે આ સમય એવો છે કે માણસ કોને કઈ ફસાવે, કોને ક્યારે કોને યારે શું કરે. આ વિડીયો સાંભળે ને કદાચ કોક ની રસ્તે જતો હોય તો પાછો વળી જાય, એની જિંદગી બરબાદ ન કરે. મારે આજથી 7 વર્ષ પહેલા એક એવો બનાવ બન્યો કે મારા ઘરના હતા, મારા મારા મેરેજ થઈ ગયા હતા, બરોબર. મારે આજથી 100 વર્ષ પહેલા મેં લગ્ન કર્યા. તો મારા ઘરના પેલા મારા ગામની અંદર જ હતા. પછી ત્યાં એને છૂટું કરી નાખ્યું ને એકલી ગામમાં રહેતી, બરોબર, મારા ગામની અંદર. હલો, હા હા સાંભળું છું, બરોબર સાંભળ્યા જેવી વાત છે. અને કોઈ ખબર એમ થાય કે નહીં, આ દુનિયા ની અંદર આવા માણસો બી પડ્યા છે એમ. એટલે ગામમાં એકલી હતી ને, તો બધા આડોશી પડોશી કીધું ભાઈ તું તારા પપ્પા ને ઘરે વહી જા. તો એના પપ્પા ને કોલ બી કર્યો કે ભાઈ તમારી છોકરી આ રીતના હેરાન થઈ છે, એને લવ મેરેજ કર્યા હતા. પણ ત્યાં એને ઓલા ત્રાસ આપતા હશે કે જે છે એ એમ કેતી ત્રાસ આપતા, આપણને કઈ ખબર નથી. શું તું કને કીધું એના પપ્પા એવું કીધું ભાઈ 100 ને ભેગો છોકરો છે એને દઈને આવે ને તો અમે રાખીએ, નકર ન રાખીએ. તો આ કઈ છોકરો એના પપ્પાને આ ઓલા પેલા ઠેકાણે આપતી નહોતી. પછી મારી બાજુમાં રહી હતી એટલે ગામ મારા આડોશી પડોશી બધાએ કીધું મને કે ભાઈ છોકરી સારી છે ને નોકરી કરે છે, તું કર તમ તારે કાંઈ વાંધો નહીં. અને મેં તો છે ને ભાઈ, અમે ત્રણ ભાઈઓ છીએ, મારા મોટા ભાઈ ને મેરેજ કરી દીધા હતા ને મારા નાના ભાઈ ને મેરેજ કરી દીધા હતા, બરાબર. બરોબર, આપણે કઈ કરવાનું થતું નથી, નહોતું. આપણે એમનેમ જ બિંદાસ રહેવું તો એમ, બરાબર. એટલે આપણે કઈ કર્યું નતું. બધા કે ભાઈ સમય છે અત્યારે, મમ્મી છે ત્યાં લઈને બધા હાસવે, પછી ન હાસવે, છોકરી સારી છે તો કરી નાખ. એટલે મેં એને રે કોર્ટ મેરેજ કર્યા, બરાબર. વાત સાંભળ્યો, મગજમાં ઉતારજો. હા હા સાંભળો. આમાં 1% ખોટું હોય ને તો છોટેલા હોય માણા જીવતો ન રહેવા દે. ના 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 ના, તારે તમે તમારે તમારી જે લાગણી ભાવના છે ને એનાથી ખ્યાલ આવી છે. પછી મેં એને મેરેજ કર્યા. હા, ત્યાર પછી જયારે મારી ભેગી આવી ને એના ખાતામાં 1700 રૂપિયા હતા. કેટલા? 1700 રૂપિયા. પછી 10-15 દિવસ થયા ને તો મારા ઘરે એક કઈક નાનો મોટો ઝઘડો કર્યો હોય છે. તો મને એને સવારમાં 7 વાગ્યા ઉઠાડ્યો, મને કે ભાભી આમ બોલે છે ને ઓલા આમ બોલે છે. મેં શું કરું બોલ તારે? મને કે મારે નોકરું થઈ જવું છે. મેં કીધું જો ભાઈ મારા માવતરે મને કાઢી નથી મૂક્યો અને આપણે એની પાસે કઈ લેવાનો હક નથી. આપણે કાયદા હોય માવતરે તો આપણે એની પાસે હક માગી, બરોબર. તો મેં કીધું કપડા ભેર તો એના કપડા મારા કપડા, મારા છોકરાના કપડા. એના ભેગો 1.25 વર્ષનો છોકરો હતો, એને મેં મારા દિલ કરતા વધારે હાસવેલ છે. અમારા 3 ના કપડા ભરી અને મારી પાસે 2400 રૂપિયા હતા ગીંજામાં, બરાબર. એ લઈ નીકળી ગયા અમે મારા મામા ના ઘરે ગયા. પછી ત્યાંથી મારા ગામમાં હું પાછો મારા દીકરા બેને મૂકીને ગામમાં આવીને મારા મોટા બાપા નું મકાન મેં ભાડે રાખ્યું. પછી ગામમાં આપણે સંબંધ બધા બહુ સારા હે, બરાબર. તો બધા આડુંઅવળું કરી આપણે આપણું ઘર ચાલુ કર્યું, બરાબર. ત્યાર પછી હું પોતે મકાન ના કલર કામ આવે ને એના હું પોતે કોન્ટ્રાક્ટ રાખું છું, બરાબર. મારી પાસે 4-5 કારીગરો છે, બરાબર. તો મારો ધંધો ભાઈ માતાજી ની દયાથી બહુ સારો ધંધો એમ, બરોબર. એટલે મેં 6 મહિનાની અંદર ઘરની અંદર તમામ વસ્તુ વહાવી દીધી એને, બરાબર. બરોબર, અને એ પોતે ભાઈ બહુ સારી રીતે રહેતી મારી. ત્યાર પછી કોરોના નો ટાઈમ આવ્યો એટલે કોરોના સારો લાગ્યો. પછી કોરોના મેં ખાલી 1.5 મહિનો રજા રાખી હતી, બાકી તો હું કામ કરતો, બરાબર.
તો કોરોનામાં એને એના 20,000 રૂપિયાના ખાતામાંથી ઉપાડ્યા. એ પોતે નોકરી કરતી, બરોબર છે? એટલે કોરોના પૂરો થયો એટલે એ પૈસા મેં મારા કામ માંથી પાછા એને દઈ દીધા, મેં આ તારા ખાતામાં પાછા મૂકી દે, બરોબર ને? મેં એની જોડે વાત કરી, જો ભાઈ હું તારી કોઈ તું નોકરી કરશો એટલે પૈસા ના હિસાબે હું તારે કોઈ લગ્ન કરતો નથી, તારા મમ્મી પપ્પા એ તને ના પાડતી હતી, તારે કોઈ આસરો નહીં, તને તું મરી જવાની હતી. બાજુમાં એક માડી છે પટેલ ના, એને એના હાથમાંથી દવાઈ લઈ લીધી કે મરવું નથી, આ છોકરા રહે તો કરી લે, મેં કીધું. એટલે મેં તારે લગ્ન કર્યા, બરોબર? એટલે તારા પૈસા નો મને કોઈ મોહ નથી. મારે ભગવાન ની દયા છે કે મહિનો પછી 3,000 રૂપિયા કામું છું, બરાબર? આપડે એના પૈસા કોઈ દી ઉપાડ્યા નહીં, બરોબર? ત્યાર પછી અમારે બધા સંબંધી ભેગા થયા અને અમને કઈ દે સર, જે અમારો હક ભાઈ ભાગ આવતો હતો એ બધો અપાયો. પછી ત્યાર પછી અમે અમારા ઘરે રહેવા આવીએ એવા. હવે અમારું બહુ સારું આવતું, તમને કહો અમારે બેન ને કેવું કરતું ખબર છે? કે 100 વર્ષ ની અંદર અમે કોઈ દી જમવા બે ને તો એક વાટકા અમે જમતા, બરાબર? બરોબર. અને મેં છોકરા ને એ રીતે રાખ્યો હતો કે પોતાનો છોકરો કોઈ રાખે ને એ એવો ન રાખે, બરાબર? એ રીતે મેં એને રાખ્યો હતો. ને અમારે બે માણા ની વાત, મેં જેને એવું કીધું હતું ભાઈ મેં આપણે કોઈ બીજી ડિલિવરી કરવી નથી, આ જે છે એને આપણે મોટો કરીને ભણાવ. છોકરો પોતે બહુ હોશિયાર છોકરો હતો, આને મેં મારે મોટો કરીને ભણાવો ભણાવો છે, આનું ભવિષ્ય બનાવવું છે, બરોબર? કાલ વાળી સમજતા શિક્ષક એને બધી ખબર પડશે કે ના ના આ માણસે મને અહીં લગીને પોગાડ્યો તો એ આપણને હા થઈ છે એમ, બરાબર? કઈ વાંધો નહીં, જેવી તમારી ઈચ્છા. હવે એમાં 4-5મા મહિનામાં એવું થયું કે એની ઓફિસમાં એક સાહેબ આવ્યો, બરાબર? પોતે આંગણવાડી નોકરી કરે છે, એની ઓફિસમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એક છોકરો આવ્યો. છોકરાની ઉંમર તો હોય છે 5-4 સાપ ને, એટલે એનો સાહેબ આવ્યો. માનો એ તો નોકરી કરેલો, એને આપણે કઈ બહુ તપાસવાનું કઈ હોય નહીં, અને આપણે સવારે કામે આવ્યા સાંજે આવીએ, બરાબર? બરોબર. એટલે હવે એની આડે એને પ્રેમ થઈ ગયો છે. કોની આડે? એના સાહેબ આડે. સાહેબ આડે, બરાબર. બરોબર. એટલે 1.5 મહિનો ગયો ને, એટલે આપણે અંદાજ તો આવી જ જાય ભાઈ કરણભાઈ, કારણ કે ઘર ની અંદર આપણે રહેતા હોય, આપણે અંદાજ તો આવી જાય. મેં કીધું હમણાં તો બહુ મોબાઈલમાં મથે છું, તો કે કાંઈ નહીં મારે કે મેડમ છે ને થોડાક ઉંમર લાયક છે ને અમુક વસ્તુ નથી થતી ને એનું કામ કરી લઉં છું, બરાબર? એટલે બેન ને મને ખબર છે કે તારા બેન કરીને એનો સુપરવાઇઝર છે ને બીજા કાંઈ સીધા છે ને ઉંમર લાયક છે, તો અત્યારે મોબાઈલમાં ઓછું ફાવતું ને કાંઈ વાંધો નહીં. પછી એક વાર હું કામેથી આવ્યો ને ફૂટો હતો, સમજ્યા? તો જમી કાઢી હું ગયો, હું મારી દીકરા 2.5 કલાક જેવું એમ તો છોકરા જમાડ્યો, એ પોતે સ્કૂલે મેં પ્રાઇવેટમાં બેહેડો હતો, તો પછી હું ગયો એટલે આપણે આપણી રીતે હું ગયા, એમ ગયા. સારા બાર જેવો ટાઈમ થયો ને કરણભાઈ, જોઈજો માણસો દુનિયાની અંદર કેવા થાય છે ને, એ આપણે આ એક ઉદાહરણ છે કે આપણે આપણા જીવ કરતા આપણે વધારે હાસવીએ, એ આપણને કઈ દગો દે ને આ સમયમાં નક્કી નહી. તો સારા બાજુ થયું ને, મોબાઈલમાં મતી હતી હું પડખું ફરી સૂતો હતો, તો મારી કુદરતી નીંદર ઉડી ગઈ હું, એટલે મેં આમ જોયું ને એટલે મોબાઈલમાં ટાઈપિંગ કરે, અને સાચું કહું તો મને ઇંગ્લિશ કઈ ફાવતું નથી, બરોબર? હવે એનો પાપનો ઘડો ફૂટે છે ને, એટલે હું મેં કહ્યું એટલે હું કહીશો, તો એને ડાયરેક્ટ જે ટાઈપિંગ કર્યું ને બધું વોટ્સઅપમાં જે વાત કરતી ડાયરેક્ટ ડિલીટ મારી દીધું, બરોબર? ડિલીટ મારી ને એ મને ખબર પડી, મેં ડિલીટ મારી દીધું. મને કે કાંઈ નહીં, મારી બેન પણ વાત કરતી હતી, મેં કીધું અત્યારે હારા બહાર થયા, બરોબર? અને હારા બહાર હોય કે બેન પણ વાત, તો મેં કીધું કઈ બેન પણ હતી લાઈ મને વાત કરવા દેતો. મને કે ના ના અત્યારે થોડી વાત કરાય નહીં, એ મેં કેમ હજી તો તારી 2 મિનિટ પહેલા હજી ઓનલાઈન હતી તો મને વાત કરાય, એ કે નહીં નથી કરવી. પછી મેં બહુ સમજાવી કે જે હોય તું કે, તો
તો નો માની. પછી મેં એક લાફો માર્યો, મેં કીધું સાચું કે જીવ હોય, આ કેટલા સમયથી હું નોટિસ કરું છું તારામાં કઈક પરિવર્તન આવ્યું છે એમ. બરોબર, તો સવારમાં મેં વહેલી ઉઠીને રસોડામાં જઈને ટાઈપિંગ કરીશું, વાતો કરીશું મેસેજમાં. તો એને મને કીધું મારો એક ફ્રેન્ડ છે એ કે બરોબર, એની જોડે કે હું વાત કરું. બરોબર, તો મેં કીધું મેં તને અત્યાર સુધીમાં હું ઘટવા દીધો, તું સારા 12 વાગે તારા ફ્રેન્ડ ને એ વાત કરી. હાલો ભાઈ, ફ્રેન્ડ સર્કલ નોકરિયાત વ્યક્તિ છે, ફ્રેન્ડ સર્કલ હોય, દિવસે વાત થાય એમાં કઈ ના. હવે રાતે 12:30 વાગે કોણ એવો વ્યક્તિ એની ફ્રેન્ડ આવી વાત કરે? મેં કીધું એવું, એ તારો બધું ફ્રેન્ડ છે એની મને વાત કરે. મને કે નહીં મારે વાત નથી કરાવી, હવે આવું નહીં કરું. મેં તારે વાંધો હે, હું જાતું કરું. બરોબર, હવે બીજે દિવસે સવારમાં મારે પાલીતાણા જવું હતું. એમાં હું છે એને જિગ્નેશ દાદા ઉપર બહુ ભાવ, સમજ્યા? તો અમારે બે ને બે મહિના અગાઉ વાત થઈ છે કે મને કે ઉનાળાના વેકેશનમાં મારે જિગ્નેશ દાદાની કથા સાંભળવી છે. એટલે મેં એને પ્રોમિસ કરી હતી કે ભારતની અંદર કોઈ પણ જગ્યાએ જિગ્નેશ દાદા એ છે ને, ત્યાં ઉનાળામાં હું તને એની કથા સાંભળવા લઈ જઈશ. બરોબર, તો એને વેકેશનમાં બરોબર જિગ્નેશ દાદા પાલીતાણા હતા. તો મેં કીધું આપણે નથી ઘાયલ જઈ આવીએ. એટલે બીજે દિવસે સવારે અમે પાલીતાણા જતા હતા, ત્યાં અમારા સંબંધી ભાઈ છે, સમજ્યા? તો એનો મોબાઈલ મેં લઈ લીધો. મેં કાલે હવે તને મોબાઈલ મારે દેવો નથી, તારે નોકરી કરવી તો કર, નોકરી તો કાંઈ નહીં, તારા પગાર ઉપર કે મારે છે નહીં, હું તારો પગાર તો કઈ વાપરતો નથી, હું તો ઘર આરામથી આટી શકે. બરોબર, પછી એ પાલીતાણા નજીક આવ્યું ને, એટલે મને થોડીક દયા આવી. મેં કીધું સારું, નોકરી જ છે, ભણેલ ગણે છોકરી છે, આવી ભૂલ તો થાય, હાલો આપણે જાતે કરી. અને સંબંધીના ઘરે જાય છે તો કાલ વારે કોઈક જોવે કે આની પાસે બે મોબાઈલ છે ને ઘરવાળા એ તો નથી, તો ઘરના નામાં કઈક વાત આવી છે. એટલે પાલીતાણા નજીક મેં કીધું હું તને મોબાઈલ આપી દઉં છું, પણ હવે પછી આ ભૂલ કરતી નહીં, મારું તન મન ને ધન મેં તને બધું આપી દીધું. બરોબર, તારાથી મેં એક તલભાર વાત છુપી કોઈ દી રાખી નથી, એ કે હવે આવું નહીં કરું. મેં કીધું કઈ વાંધો નહીં. એટલે મેં મોબાઈલ દઈ દીધો અને મેં પાલીતાણા બે દી જીગ્ને દાદાની કથા સાંભળી. પછી એની બાજુમાં અમારે કાલસરી ગામ છે, મારી સિસ્ટર છે, એનો મને કોલ આવ્યો. મને કે અમે બગદાણા જાય છે તો આવો ને તમે પાલીતાણા નજીક થાય. મેં કીધું કઈ વાંધો નહીં, અમે બગદાણા ગયા બીજા દિવસે 5 વાગે. એમાં મારા છોકરાને તાવ, બગદાણા પીધા ને તો બહુ તાવ આવ્યો, સમજ્યા? એટલે બસ નું જોવા ગયો ને તો મોબાઈલમાં ઓની અરે મેસેજમાં વાત કરતી હતી. એટલે સિસ્ટરે કીધું કે આ મોબાઈલમાં બહુ મસે, મને ફરી કોણ છે? મને કહે. મેં કીધું ભાઈ એના કાંઠ નોકરી એટલું કામ હોય તો મતી છે, જે હોય જવા દે. પછી અમે એવા ઘરે બી એવા બીજા દિવસે સવારમાં મારે બાજુમાં જ કામ ચાલુ કરવાનું, સમજ્યા? ઉપર ધાબાનું કેમિકલ મારવાનું હતું, તો હું કેમિકલ મારવા ગયો ને એ સ્કૂલે વહી ગઈ 9 વાગ્યામાં. તો બરોબર વરસાદ જેવું થયું ને એટલે કેમિકલ મારવાનું મેં બંધ રાખ્યું, સમજ્યા? અને હું ગયો ઘરે તો મને આવડી અચાનક એમ થયું, મેં કાં મારા દીકરો બે કાંઈ બાળકો બધા 10 વાગે આવે. મેં કહ્યું અત્યારે મેં સ્કૂલે વહી જાય જવા દે ને. તો હું જેવો સ્કૂલે ગયો ને તો એ આંગણવાડીમાં બેઠી હતી અને મને ભારી ગઈ ને તો એને મોબાઈલ કાપી નાખ્યો અને મોઢું નીચે. મારો છોકરો રમતો હતો એટલે મેં ગાડી ઊભી રાખીને મેં મારા છોકરાને કીધું શું કીધું બેટા? એ કીધું પપ્પા રમકડે રમું છું. એટલે ઓલું નીચે માથું રાખીને હું એમને એ મારે હમું ન જોયું. એટલે મેં કેમ એટલે નીચે માથું રાખીને બેઠી હમું તો જોયો. અમારો છોકરો બોલ્યો પપ્પા, એ કે કોક છોકરાના પપ્પા મમ્મીને કયું ના ખીજાતા હતા અને મમ્મી રોતી હતી. એટલે મેં મોઢું ઊંચું કરી મેં કીધું કોણ હતું? એ કે ઓલો તેડી વાત નહોતો કરતો, એનો ફોન આવ્યો હતો અને મને ખીજાતો હતો, તારા ઘરવાળાને કેમ ખબર પડી કે મેસેજમાં વાત કરવાની. મેં કીધું મેં તને કહી દીધું છે હવે એનો ફોન આવે તારે મને વાત કરાવવાની. એ કે તમને ક્યાં માથાકુટમાં પાડવાની? મેં ના પાડી દીધી. મેં કીધું ઠેક કાંઈ વાંધો નહીં, જે થયું એ સારું, હવે મેં વાત નહીં કરતી. સારું નહીં કરું. ત્યાર પછી એનું એમને સારું સારું, સમજ્યા? પછી ઓલા એના જે એનો રાતો સાહેબ જ એ મહિનામાં 3-3 વાર આવે શેકિંગમાં, સમજ્યા? હેલો, સાંભળું છું, બોલો. એ મહિનામાં 3-3 4-4 વાર ચેકિંગમાં આવે, સમજ્યા?
એટલે મેં અંદર ખાને તપાસ કરી કે આ સાહેબ ને કેટલા સમયે આવવાનું હોય એમ. તો મને એવું જાણવા મળ્યું ભાઈ એને 3 મહિનામાં એકાદી વાર જ આવવાનું હોય, કારણ કે એને સોરિયાસી ગામ છે, એના બધા કેન્દ્ર રોજ એક કેન્દ્ર લેવાનું હોય એમ. એટલે મને પાકો આઈડિયા આવી ગયો કે આ માણસ જ છે બરોબર. પછી એવું તો ધીમે ધીમે આવ્યું, પછી ઓલો એને ચડાવતો ગયો. તો ઘરે આવે ને, હું ઘરે આવું ને તો મારા જમવાનું ન બનાવે, મને ગાયડું દે, મારે, એવું બહુ કરે. એમાં એક દિવસ મારો છોકરો ભણીને આવ્યો તો એને ઠેસ લાગી, સમજ્યા. એમાં તે દી હું ઘરે હતો, હું ઘરે હતો એટલે એને કઈ વાત થાય નઈ, એને ખીજ, સમજ્યા. તો છોકરાને ઠેસ લાગી, તો છોકરાને ઠેસ લાગે આપડે છાનું રાખવાનું હોય કે મારવાનું હોય, છાનું રાખવાનું હોય ને. તો એ છોકરાને ઠેસ લાગી ને એટલે એને ધોળીને 2 લાફા છોકરાને માર્યા. એટલે ઓલો ધોળી આવી મને બધ ભરી ગયો, પપ્પા મને લાગ્યું ને મમ્મી મારે છે. તો મારી પાસે આવી છોકરાને આશે કઈ એટલે મને 1 લાફો માર્યો. મેં કીધું તારે જે કરવું હોય કે મારે કર્યું ભાઈ, પછી આપણો મગજ હાવ ગયો હતો. મેં તારે જે કરવું હોય કર બરોબર, બાકી છોકરાને મેં જીવ કરતા હાઈસું હશે એને કોઈ દી કઈ કહેતી નહીં. તો એને ડાયરેક્ટ પોલીસ સ્ટેશને ફોન કર્યો. હા ભાઈ, જો આ દુનિયાની અંદર માણસો કેવા થાય છે. પોલીસ સ્ટેશને ફોન કરી અને કીધું કે મારો ઘરવાળો રોજ મને મારે છે અને મારી માથે કે જુલમ કરે છે. 181 ફોન કર્યો એને. મેં કીધું કાંઈ વાંધો નહીં, તારે જે કરવું હોય ભલે મને પૂરી દે બરોબર. મેં કાયદો મેં કીધું એમ તો કઈ કોઈને પૂરશે નહીં, બધું જાણશો તો કરે, આરોસ પાડો છો બધા સાક્ષી છે. તો બરોબર 4 વાગે મારા દોસ્તનો ફોન આવ્યો ને, એને એક ઓપરેશન કર્યું હતું ને, દુખાવો બહુ થયું, સમજ્યા. તો હું એને જુનાગઢ પાછો લઈ ગયો, હું એનો ભાઈ બે. પછી બીજા 3 દિવસે મને પોલીસ ફોન આવ્યો કે ભાઈ તમારા વિરુદ્ધ આ રીતના તમારા ઘરના એક અરજી કરી છે. ત્યારે અમારે પીઆઈ ગઢવી સાહેબ બહુ સારા હતા, એટલે એને હકીકત બધી જાણી બરોબર. અને અમને બેને પોલીસ બોલાવી અને આને કીધું થોડુંક અને અરજી પાછી ખેંચાઈ લીધી. પછી તો આનું બહુ વધી ગયું, સમજ્યા કરણભાઈ, બહુ એટલે હદ વધી ગયું એમ. બરાબર. પછી મેં ગામના ને એમ તો મોટા મોટા ને બોલાવ્યા અને આપણે એને એવી ઓફર આપી કે જો ભાઈ તારે જે વ્યક્તિ છે એને તારે કરવું હોય તો હું તને, મેં કીધું મારા જ ઘરે 4 ફેરા ફેરવી અને તને એની ઘરે મોકલી દો બરોબર, બાકી તું મને આ રીતે ખોટી રીતે હેરાન કર્યું. તો એ કે મારે કઈ કોઈ એ કઈ છે નહી, ગામના બધાને કે અમારી માટે ખોટી શંકા કરે છે. અને પછી ગામને મને જ ખીજાવવાના છે કરણભાઈ કે ભાઈ તું આવી આરી બાઈ છે, તું આની માટે ખોટી શંકા કરશો બરોબર, બધું તારું બંધ કરી દે ને. મેં કીધું ભાઈ કઈ વાંધો નહીં હાલો. પછી મેં તે દીધે મૂકી દીધું જે થાય બરોબર, આપણે કઈ બોલવું નહીં. હવે પાપનો ઘડો ફૂટે ને કરણભાઈ, થી સાપરે સદી પોકારે એવું શાસ્ત્ર કહે છે, સમજ્યા, કે પાપનો ઘડો ફૂટે ને સાપરે સદી પોકારે. હા વાત બરાબર છે. એમાં હું છે ને મારો મગજ હાવ બેન્ડ મારી ગયો હતો ને, એટલે હું ઉજ્જૈન ને ઓમકારેશ્વર ફરવા ગયો. બરાબર. ફરવા એટલે મારા મામા સુરત માં છે ને પોતે બિલ્ડર છે અને બધી ઝઘડા ની ખબર પડી, એટલે એનું મારા મામા નો ફોન આવ્યો, તમે 2 મહિના આવો, મારી ફોર વ્હીલ આપું અને મારો ડ્રાઈવર આપું, તમે 2 મહિના ફરી આવો, તમારે 2 વિશે સમાધાન થઈ જાય. તો એ કે મારે નથી આવું, તમારે ભાણિયા ને લઈ જાઓ, લઈ જાઓ. તો હું ગયો બરોબર, હું મારા માસી મારા માસી છોકરા બધા 2-5 દી ફર્યા બધી. હવે હું ઘરે આવ્યો ને તો બીજે દિવસે કે મારે જ આવું સોમનાથ. મેં કીધું કઈ વાંધો નહીં, હાલ તમે તારે સોમનાથ જઈ મને કહેવાનું, મને કે મારે તારા ભેગું આવવું નથી, મારે બેનપણી ભેગું જાવું. મેં કીધું ભાઈ બેનપણી ભેગું જાવ બરોબર, પૈસા મેં કીધું જોતા હોય બરોબર, તો હું તને લઈ આવ્યો. મને કે નહીં પૈસા પડ્યા છે. મેં કીધું કાંઈ વાંધો નહીં જા. હવે મા ભગવતીની કરણભાઈ કુદરતી દયા એવી થઈ ગઈ કે મને આમ અંદાજ એવો આવી ગયો કે આ માણસ કોના ભેગી ફરવા જાય,
એટલે મેં એવી પાછળ એવી હોશ ગોઠવી કે મારો એક કારીગર ટ્રેનમાં એની જોડે હતો, એને બધી મને પલે પલે માહિતી દીધી. અને અમે બે જણા ટુ વ્હીલ લઈને જતા હતા સોમનાથ ગયા, એટલે અમે બધું એનું શૂટિંગ બુટિંગ બધું કરી લીધું. મારી સામે એ 5 કલાક 4 કલાક રહી ઓલાની હારે હાથ પકડીને ફોટા પડાવ્યા, કડી હાથ રાખીને ફોટા પડ્યા, અને જે એને કર્યું આપણે એવું નથી કીધું હતું. જો કેદી હું ભારત ને તોના બે ના ટાંકિયા હું ભાંગી નાખે, કારણ કે મારી પત્ની હતી એટલે આપણે એને બધું કરી શકીએ. બરાબર, આપણે એવું નથી કીધું એ માણસ ને આપણી ઉપર ઇન્ટરેસ્ટ નથી એને આપણે કઈ કરાય નહીં. અમે ઘરે આવી એવા પાઉભાજી લેતો હું, પાઉભાજી લઈ ગયો, એને મંચુરિયમ બહુ ભાવે તો એને આટલું મંચુરિયમ લેતો એને ખવડાવ્યું. મેં મારા છોકરાને પૂછ્યું કેમ છે બધા ફરવાનું, મજા આવી સોમનાથ થઈ કે આ પપ્પા બહુ મજા આવી. પણ છોકરો હું છે એની બીકે કઈ કીએ નઈ કોણ કોણ ગયા હતા કોણ કોણ નહીં. એટલે મેં પૂછ્યું, મેં કીધું કોણ કોણ ગયા હતા પપ્પા બેટા, એટલે કે મને નઈ મમ્મી ને પૂછ લ્યો નઈ. મેં કીધું ઠેક જી ગઈ મજા આવી ને કે હા. તો 8 રાત્રે 8:30 છે ને, તો મને કે સવારે વેલા ઉઠજો. મેં કીધું કેમ, મને કે મારે જુનાગઢ જવું. એટલે મેં કેમ તારે કે અહીંયા મિટિંગ છે? મને કે નહીં અમારે વોટર પાર્ક માં આવવા જવું છે. મેં કીધું લે લે વોટર પાર્ક નવીન. મેં કીધું તો મેં મને લેતી જાય ને, એટલે મને ખબર પડે વોટર પાર્ક શું કહેવાય. એટલે બાયુ ભેગું ન હોય, બાયુ બાયુ ને જવું છે. મેં કીધું ઠે પાછા અમે 3 જણા વાહે ગયા. ઈ ને કે એની બેનપણી ને એનો સાહેબ ઈ હતા, એ બધા ફોટા ફોટા ને બધું પાડી લીધું. બરોબર, તોય ઘરે આવી આવ્યું તોય આપણે કઈ કીધું નહીં. પછી મેં એની ઓફિસ માં જાણ કરી, આપણી પાસે કાયદેસર બધા કોલ રેકોર્ડિંગ બધું છે કે ભાઈ આ તમારો એક નોકરિયાત, મારું આ ઘર બહુ સારું હાલે છે અને મારા ઘર ની અંદર આ માણસ આવું કરે છે તો તમે આને સમજાવી દો. વિસાવદર જાણ કરી તો મને બેન બિચારા એમ તો એની રીતે કીધું મને કે ભાઈ અમે સમજાવીશું. પછી મેં જુનાગઢ ગયો હું એની મેન ઓફિસે, ગુણવંતીબેન કરીને જે બેન ને મેં વાત કરી, કઈ કે કઈ વાંધો નહીં ભાઈ અમે આનો સોલ્વ કરી દઈએ તમને, હવે આવું નહીં કરે. મેં કીધું કઈ વાંધો નહીં. પછી ઓલાનો મને ફોન આવ્યો, એ જો આ બેન નો આઈડિયો કેવો છે કરણભાઈ, હવે વાત સ્ટાર્ટ હવે થાય છે કે આ બે, કારણ કે હું કોઈ કઈ વાત માં નતો, મારી હું તો છૂટું કરી હગે નહીં. જો હું કઈ દારૂ પીતો હોય, સુગાર રમતો હોય, એવું કઈ કરતો હોય તો મારે છૂટું કરી, કે હું એક સીધો હાવ અને સાદો માણસ હોઉં. બરાબર, મારામાં એક ખરાબ લખણ હોય ને તો એક જ છે કે હું માવો ખાઉં છું. બરોબર, આ સિવાય આપણામાં કોઈ ખરાબ વ્યસન નથી. એટલે આને મને મારી એ 750 વર્ષ રહેલા, આને ખબર છે કે આ માણસ કોઈ દી ક્યાંય વાંકમાં આવી છે નહીં. એટલે એને બે આઈડિયો કેવો ગોઠવો છે જો, ઓલાનો મને ફોન આવ્યો ને સાહેબ નો, મને કે ભાઈ જે થયું એ મારી ભૂલ થઈ ગઈ, એ બી રેકોર્ડિંગ મારી પાસે છે, એ કે હવે આવું નહીં કરું. બરોબર, મેં કીધું ભલા માણા, તોય કરણ ભાઈ આપણે એને ગાઈડ કે તું કરો કર્યો નથી. મેં કીધું તું એક સાહેબ દર્જાનો માણસ હો મારો ભાઈ, મારું ઘર કેવું હાલતું, અમે બે માણા કઈ રીતે રહેતા, એના હિસાબે મેં મારું ઘર મૂકી દીધું, મારા મા બાપ ને મૂકી દીધા. બરોબર, ને હું એને એ રહું છું. બરોબર, ને તે મારા ઘર ની અંદર આવો આવો ધંધો કર્યો. મેં કહ્યું મને કે હવે મારે કઈ નહીં, કે હવે હું કોઈ દી કઈ નહીં કરું, હવે તમે શાંતિ થી રહ્યો. મેં કીધું મારે શાંતિ રહેવું, પછી મારે શાંતિ નથી રહેતી. મને કે એ પ્રશ્ન તમારો છે. મેં કીધું હું હજી તને પ્રેમથી કહું છું કે હજી તારે જોઈને એને કરવું હોય તો પ્રેમથી આને મને કે છૂટું કરી દે, મારો જે હિસાબ છે એ મને દીધે, કારણ કે હું એક મહેનત કરીને ખાવા વાળો માણસ છું. બરોબર, મારા 2.5 લાખ રૂપિયા એના ખાતામાં છે, કુલ એના ખાતામાં મેં કીધું 7 લાખ રૂપિયા પડ્યા છે. બરાબર, એ બધી એને ખબર હતી ઓલા ને આના ખાતામાં કેટલા છે, એ પૈસા ના હિસાબે એને ફસાવી એને. બરોબર, ઈ કે ભાઈ એને પૈસા તમને દેવા દે નો દે કે નહીં, કે મારે થોડું હાલે કે આજ પછી હું એને ફોન નહીં કરું. બરાબર, એવું એને મારી વાત કરી ફોન,
કાપી નાખો, મેં ત્યારે જોતું તમે તૂલી જઈ ગઈ, એને મારે શું કરવી છે કે એ આવી કેટલાય વિધિ રેખડી છે. એટલે મને કેમ મેં હવે આ કઈ આની અરે કરે નહીં. પછી મેં એને ફોન કર્યો, મેં કહું તારે શું કરું, શું હું ઘરે આવું, મને કે મારે તારી ભેગું રહેવું નથી, મારે એકલું રહેવું છે. મેં કીધું કાંઈ વાત નથી. પછી મેં મારા ગામના પટેલના ભાઈ છે, બહુ ગુડ માણસ છે, એને મેં વાત કરી. મેં કીધું આમ કહે છે, મને કાલે હું આવું બરોબર. એટલે એ પોતે ભેગા આવ્યો ને એને કીધું શું છે કે મારે આની ભેગું નથી રહેવું, મારે ગામમાં એકલું રહેવું છે બરોબર. કોઈ કે બોલો કઈ રીતે રહેવું છે. એટલે મેં કીધું ભાઈ મારો આ રીતના પૈસા ની પાસે એટલા છે. હમણાં મેં એને નવી ગાડી લીધી હતી એક્ટિવા, એને ખબર છે કે ખાતામાં પૈસા હતા, મેં માગ્યા નો દીધા એને મને બરોબર. તો મેં કીધું મારા ભાઈ ના છોકરા પાસે મેં ઉપાડી, અને હું તો ભાઈ માઇસે ભંડોળમાં વ્યવહાર તો હોય જ બધા ને, અને મારે ભગવાન ની દે છે, મારે ગામમાં ગમે કદાચ 2-5 હજાર ગમે પણ માગી આપણને કોઈ ના પડે નહીં, કઈ ગામ ને બધાને ખબર છે કે આપડે કેવા માણસ. તો કે ભાઈ કીધું ભાઈ આનો જે વ્યવહારિક પૈસા છે એ તું દઈ દે. તો એ કે એને તો મા બાપ ને બધા છે ને, મારે કોઈ નથી બરોબર. તો એ કે મારે પૈસા કઈ દેવા નથી, ગાડી ના જે પૈસા છે ને એ એને હું 50,000 દઈ દઉં છું, એ કે બાકી કે બીજા પૈસા હું કઈ દેવાની નથી બરોબર. જો મેં કીધું હકીકત તારે એકલું જ રહેવું છે, એ કે હા હું એ કે પટેલ ની છોકરી છું, હું થોડી ખોટું બોલું, એ કે બરાબર મારે બીજે ક્યાંય કરવું નથી, મારે એકલું રહેવું છે. મેં કીધું જા, હું મેં કીધું જાત નો વાણંદ થઉં બરોબર, તમે તારે જો તારે એકલું જ રહેવું હોય તો આ બધા પૈસા લેતી જા. મારા મમ્મી ની બધા હતા ભેગા, ઘરમાંથી તારે જે વસ્તુ જોતી હોય ને તું આંગળી મૂક ને એ વસ્તુ તારી. મેં કીધું મારે ન જોઈ બરાબર. પછી એના ભેગા એક બેન નોકરી કરે છે મારા ગામમાં, એ બેન ને એને બોલાવ્યો. જોકે એ લોકોને ખબર હતી, પણ આ સાલ હતી મારી એ રે, એને બીજે કરવું છે એ લોકોને ખબર હતી. પણ આ રીતે મારી પાસે છૂટું કરાવ્યું એને બરાબર. ઈ કે આ એને એકલું રહેવું છે ને એને જોતું હોય દઈ દે, જે જોતું હોય એને લેખલ લઈ જાય બરાબર. કહું ભાઈ એને જે જોતું હતું ને મેં રિક્ષા ભરીને દીધો બરોબર, વાસણ ગોદડા બરોબર, ડબલા ડબલી બધું, રસોડાનો સામાન બધો, છેલ્લે ડરાવેલો લોટે મેં આપ્યો કે ડાયરેક્ટ તું મકાન રાખશો ભાડે, તારે ડરાવવા જવું નહીં. મેં લોટ શીખે દીધો બરોબર, અને વહી ગઈ. બીજે દિવસે એને મારી પાસે છૂટું કરી લીધું. મારી છૂટું કરવામાં એક ટકો ઈચ્છા નહોતી, કારણ કે છોકરાને હજી કરણભાઈ દીયો ને આમ, હજી છોકરાને મારા જીવ કરતા હજી વધારે પ્રેમ કરું છું બરાબર. કારણ કે એ 1.5 વર્ષ નો હતો, ત્યાંથી મેં એને 7.5 વર્ષ નો કર્યો. અને આ કેરીની સિઝનમાં સ્કૂલે ભણવા જાય તો છોકરા બધા વાતો કરતા હોય ને કે કેરી આવી છે કેરી આવી છે. આવ્યો એ મારી પાસે સ્કૂલેથી, મને કે પપ્પા કેરી ખાવાનું મન થયું છે. એટલે મેં વિસાવદર ફોન કર્યો, મેં કીધું ભાઈ કેરી મળશે ક્યાં, મારે યાર્ડમાં મિત્ર હે, મને કે આપણે તો અહીંયા કેરી નથી આવી. મેં તો તાત્કાલિક જોતી હોય તો મને કે મોરજર મળી જાય, મોરજર એવું ધારી અને ચલાળાની વસારે. હું મારા દોસ્તને લઈ અને ત્યાં ગયો અને 350 રૂપિયાની કિલો ભાવની મેં આખું 3 કિલો કેરી લીધી બરાબર. એટલો આપણે દિલથી હા રાખો એમ. ના ના, એ તો તમારી એટલી ભાવના ને એટલી તમારી લાગણી કે એ છોકરો જે માગતો ને એ આપણે દીધેલ છે. અને એને આપણને હકીકતે એ છોકરો બોલતા આપણને પેલો શબ્દ બોલતા મારે ઘરે શીખો, અને પપ્પા કહેતા એ મને શીખો, આપણે બાપ બાપ થી વિશે જ આપણે શીખો બરાબર બરોબર. તો એને છૂટું મારી પાસે કરાવી લીધું બરોબર. છૂટું કરીને એ રિક્ષા ભાઈ સામાન લઈ ગઈ ગામમાં રહી 15 દી બરોબર. તો ઓલારે હગાઈ કરી લીધી બરોબર. હગાઈ કરી અને એને ઘરે વહી ગઈ બરોબર. એને આજ 2 મહિના થયા બરોબર. તો દુનિયાની અંદર આવા માણસો શું કામે થતા છે કે જે માણસ આપણને સાથ સહકાર આપે એની અરે આપણે આવો દગો કરવો એમ. આવું છે, આવું ન કરવું જોઈએ, આ વસ્તુ ન કરવી. પણ આ જે છે, આ જે તમારી આ જે વેદના જે છે ને એને રજૂ કરવી જરૂરી છે. નકર આપણે કોઈ દી કોઈને બદનામ નથી કરતા,
તમારા જેવા દુનિયામાં માણસો હોવા જોઈએ, અને જેમ સાચો પ્રેમ એ કહેવાય કે કોઈની ખુશી માટે આપણે એની પાસેથી નીકળી જવું, એ સાચો પ્રેમ. બરાબર. એટલે તમને નાજ દેવો પડે, તમને સલ્યુટ કરવો પડે. અને આ મેસેજ આપણે એટલા માટે રજૂ કરવો છે કે આવા તો ભારતભરમાં ઘણી બધી જગ્યાએ હશે, અને આપણો આ એક ઓડિયો સાંભળી અને એક વ્યક્તિ અગર જો સારી રીતે વિચાર કરે અને કોઈનું ઘર બચી જાય તો એ આપણો આપણા માટે અહોભાગ્ય કહેવાય.